चलो तो आज આપણે ધોરણ 11 મનોવિજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 1 મનોવિજ્ઞાન એક વિજ્ઞાન। વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં છેલ્લે આપણે મનોવિજ્ઞાનના ક્ષેત્રો વિશે અભ્યાસ કરતા। એમાં આપણે બે ક્ષેત્રો વિશે સમજ્યા। હવે વિદ્યાર્થી મિત્રો, એક ચિકિત્સા, એક સલાહ, અસાધારણ મનોવિજ્ઞાન ક્ષેત્ર સમજ્યા। આજે આપણે ત્રીજું ક્ષેત્ર શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન વિશે સમજવું। વિદ્યાર્થી મિત્રો, શાળાકીય મનોવિજ્ઞાન વિદ્યાર્થીઓને અભ્યાસમાં જે તકલીફો પડે છે, જે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ પડે છે, અસક્ષમતાઓના કારણો સમજવાની જરૂર પડે છે। કેમ એમના અંદર અસક્ષમતા છે એનું કારણ શોધવા માટે, મુશ્કેલીઓને શોધવા માટે અને તેનું નિરાકરણ કરવાના પ્રયાસો કરવા સાથે, આ ઉપરાંત બાળકની શારીરિક, માનસિક કે અન્ય પ્રકારે જે પડકાર પરિસ્થિતિ ઊભી થાય છે, દરેક વિશિષ્ટ પ્રકારના બાળકો માટે અલગ અલગ પ્રકારના જે શિક્ષણની વ્યવસ્થા કરે છે, આ દરેક બાબતોનું કાર્ય કરવાનું કામ શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન કરે છે। વિદ્યાર્થી મિત્રો, આ શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનનો હેતુ છે કે ગમે તે કરીને શિક્ષણ લેતા બાળકોની તકલીફોને, સમસ્યાઓને દૂર કરવી। શૈક્ષણિક મનોવિજ્ઞાન શિક્ષણ ક્ષેત્રે, मतलब के शैक्षणिक क्षेत्र आ मनोवैज्ञानिक सिद्धांतों साथे शिक्षण क्षेत्र सिद्धांतों साथे तथ्यों सामे तथ्यों साथे अने तारणोनी साथे लागू करे। એનો મતલબ કે ગમે તેમ એપ્લાય કરી દેવું એવું નથી વિદ્યાર્થી મિત્રો। સ્કૂલ એન્ડ એજ્યુકેશન સાયકોલોજી જે છે એ વિદ્યાર્થીઓ માટે એક સિદ્ધાંતો સાથે કાર્ય કરે છે, એના તથ્યો જાણી અને અસર પહોંચાડે છે અને એના તારણોને લાગુ પાડે છે। શિક્ષણમાં મનોવિજ્ઞાનની દ્રષ્ટિબિંદુને ધ્યાનમાં રાખીને શાળાકીય વાતાવરણ, બાળકોના વૃદ્ધિ અને વિકાસના સંદર્ભમાં શિક્ષણનું આયોજન કરવાનું કાર્ય કરે છે। તો વિદ્યાર્થી મિત્રો, આ શાખા જે છે, શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાનની શાખા જે છે, એ બાળકોના વાતાવરણને ધ્યાનમાં રાખે છે। એના શાળામાં કેવું વાતાવરણ છે એના આધારે એના વૃદ્ધિ, વિકાસ અને સર્વાંગી વિકાસ માટે આયોજન કરવાનું કાર્ય કરે છે। શિક્ષણને અસરકારક કઈ રીતે બનાવવું એ સોલ્યુશન આ મનોવિજ્ઞાન કરે છે। યોગ્ય પદ્ધતિઓ દ્વારા બાળકના ચારિત્ર્ય અને વ્યક્તિત્વનો કેવી રીતે સુવ્યવસ્થિત ઘડતર કરવું, સાથે સાથે સર્વાંગી વિકાસ કરવામાં આ ક્ષેત્ર બહુ જરૂરી કાર્ય છે। તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી શકો છો કે તમે પણ વિદ્યાર્થી છો, તમારા માટે આ મનોવિજ્ઞાન બહુ અગત્યનું છે। તમને માનસિક રીતે, શારીરિક રીતે તંદુરસ્તી કેવી રીતે મળી રહે, શૈક્ષણિક રીતે, એના પાછળનો આનો હેતુ છે।
શૈક્ષણિક મનોવિજ્ઞાનો અને શાળા મનોવૈજ્ઞાનિકો શાળા સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓને શિક્ષણ બાબતે મદદરૂપ થાય છે. મતલબ આ મનોવિજ્ઞાનીઓ કે જે આવા અભ્યાસ કરેલા મનોવૈજ્ઞાનિકો છે, એ વૈજ્ઞાનિકો જે તે શાળાના સંચાલકોને પણ મદદરૂપ બને છે, એ શાળાના શિક્ષકોને પણ મદદરૂપ બને છે, એ શાળાના વિદ્યાર્થીઓને પણ મદદરૂપ બને છે અને સાથે સાથે એ વિદ્યાર્થીઓના વાલીઓને પણ મદદરૂપ. આ વિદ્યાર્થીઓ, આ શિક્ષકો, આ સંચાલકો અને આ વાલીઓના જે પ્રશ્નો છે એ સમસ્યાઓના ઉકેલ શોધે છે અને ઉકેલ શોધી અને એનું નિરાકરણ લાવે છે. મનોવૈજ્ઞાનિક કસોટીઓ દ્વારા અને જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ કરી આ પ્રશ્નોના સોલ્યુશન લાવવામાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન બહુ અગત્યનું છે, કારણ કે ભવિષ્યનું નાગરિક આ બાળક છે. આ દેશનો ઊભા કરવાનો ફાળો આ બાળકનો છે કે જે ભવિષ્યમાં દેશમાં બળદ મને ઊભો રહેશે અને એ જ બાળકના સાહસ, એ બાળકના માનસિક તંદુરસ્તી, એ બાળકની શારીરિક તંદુરસ્તીને જો સુધારવી હોય તો આવા મનોવિજ્ઞાનનો ઉપયોગ શાળાકીય લેવલે કરવો, જેથી ભવિષ્યમાં એ બાળક એક બેસ્ટ લેવલનો નાગરિક બની શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રીજું છે શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન, એના વિશે આપણે સમજવાનું. ચોથું ક્ષેત્ર છે સંગઠનલક્ષી મનોવિજ્ઞાન. સંગઠનલક્ષી મનોવિજ્ઞાન એટલે શું? માનવ સંસાધન વિકાસ અને વ્યવસ્થા. તો વિદ્યાર્થી મિત્રો, માનવ સંસાધન વિકાસ અને વ્યવસ્થાપન, આ ચારે ચાર શબ્દોને સમજીએ. માનવ એટલે હ્યુમન, સંસાધન એટલે રિસોર્સ, વિકાસ એટલે ડેવલપમેન્ટ, વ્યવસ્થાપન એટલે મેનેજમેન્ટ. એટલે કે હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ એન્ડ મેનેજમેન્ટ, જેને HRDM તરીકે ઓળખવામાં આવે છે. હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ એન્ડ મેનેજમેન્ટ. આપણા દેશમાં HRDM એક મિનિસ્ટ્રી છે, મંત્રાલય છે, અને અત્યારે HRDM મંત્રાલયને એજ્યુકેશન મંત્રાલય તરીકે પણ ઓળખવામાં આવે છે. હમણાં એનું નામ બદલવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાન ઉદ્યોગોના ક્ષેત્રમાં, કારણ કે દરેક દેશ અને એમાંય પણ આપણા દેશ ભારત ઔદ્યોગિક વિકાસની ક્રાંતિ અત્યારે ચાલી રહી છે. આ ઉદ્યોગોમાં કર્મચારીઓની ભરતી, તેમની કાર્યક્ષમતા વધારવા, એમને માનસિક રીતે સંતોષ પ્રાપ્ત થાય, એમનો જોમ જળવાઈ રહે, એમનો જુસ્સો વધારા, તેમને થાક લાગે છે તેમજ જે અકસ્માત થાય છે એને નિવારણ માટે આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાન કાર્ય કરે છે. વિદ્યાર્થી, કઈ કઈ બાબતો પર કાર્ય કરે છે? ઉદ્યોગના ક્ષેત્રમાં કર્મચારીઓની ભરતી, જુસ્સો વધારવા, જોમ વધારવા, સાથે સાથે મનોવૈજ્ઞાનિક સંતોષ એટલે કે માનસિક સંતોષ અને આ કર્મચારીઓની કાર્યક્ષમતા. વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ
ક્ષેત્રમાં તંદુરસ્ત હોવો જોઈએ, મતલબ એના વિચારો સહી હોવા જોઈએ. આ કામદારો અને આ જે વ્યવસ્થાપકો તથા ઉદ્યોગપતિઓ વચ્ચેના જે સંબંધો છે એ સંબંધો સંતોષકારક બને, કેવી રીતે એમના વચ્ચે સંબંધ સચવાઈ રહે, બંનેને મન ભાવવું જોઈએ, એના માટે કર્મચારીઓની ક્ષમતાઓનો મહત્તમ ઉપયોગ કઈ રીતે કરી શકાય એના માટે, કામને આનંદદાયક કેવી રીતે બનાવી શકાય એના માટે આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાનનું મહત્વ છે. કારણ કે કર્મચારી અને એ બોસ વચ્ચે એક સુમેળ હોવો જોઈએ, એમની વાતચીત સુખમય થવી જોઈએ, એમની વાતચીતમાં એકાગ્રતા પસંદગીમાં હોવી જોઈએ. કર્મચારીઓની પસંદગી અને નિમણૂકમાં કેવા કર્મચારીની પસંદગી કરવી, કઈ નિમણૂક બેસ્ટ કહેવાય, કેવા કર્મચારીઓ સારું કાર્ય કરી શકે, જેમ બને વધારે કાર્ય કરી શકે, તેમની ક્ષમતા પ્રમાણેના કાર્યની ફાળવણી પણ મહત્વની છે. હવે જે વ્યક્તિને જે કાર્યમાં ઇન્ટરેસ્ટ હોય એ વ્યક્તિને એ જ કાર્ય જો કરાવવામાં આવે તો એ કાર્યની બમણી શક્તિ આપણે મેળવી શકીએ. કર્મચારીના વ્યક્તિત્વમાં ઘટકો, તેના વલણો, એની ટેવો, એની અભિયોગ્યતા કઈ છે, એને અભિરુચિ શામાં છે, એની કયું ગમે છે કયું નથી ગમતું, એટલે કે ગમાણ અને કાર્યક્ષમતાને અસર કરે છે. એટલે આપણે એની અભિરુચિ, એની ગમાણના આધારે એને આપણે કાર્ય કરાવવું. આ દરેક બાબતનું શિક્ષણ, આ દરેક બાબતનું મેનેજમેન્ટ આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાન કરી આપે છે. વિદ્યાર્થી મિત્રો, આ બાબતોને ધ્યાનમાં રાખી કર્મચારીઓની ક્ષમતાઓ પ્રમાણે તેમની પાસેથી કયું કાર્ય લેવું, કારણ આ જરૂરી બાબત છે, આ બહુ સૌથી અગત્યની બાબત છે. આપણા કુટુંબમાં પણ આ જરૂરી છે કે આપણા કુટુંબમાં 4 મેમ્બરો હોય, કોને સારું ખાવા બનાવતા આવડે, કોને રસ વધારે એને બનાવવા આપો તો ખાવા સારું બને. સફાઈ કોને વધારે આવડે છે એ સફાઈ કાર્ય કરે તો એ એના માટે વધારે યોગ્ય છે. આમ જેને જે શિક્ષકને જે વિષય સારો આવતો હોય, જે એના ખૂનમાં રહેલો હોય, એ જેટલું પીરસી શકે એટલું અણગમા શિક્ષકને જો ભણાવવા બેસાડીએ તો યોગ્ય શિક્ષણ આપી શકે. તો વિદ્યાર્થી મિત્રો, તેમના માટે કલ્યાણ યોજનાઓ સાથે સાથે સામાજિક, સાંસ્કૃતિક, રમતગમત પ્રવૃત્તિનું આયોજન કરવું જોઈએ. અને આવા આયોજન દ્વારા એમના અંદર ઉત્સાહ વધે છે, એમની કાર્યક્ષમતા અને કર્તૃત્વ વધારવું જોઈએ. અને આ બધી ક્રિયાઓ આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાન કરાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, માનવ સંસાધન વિકાસ મંત્રાલય આપણા ગવર્મેન્ટ, એટલે કે આપણા દેશમાં જે ચાલી રહી છે એનો હેતુ આ બાબતો પર ધ્યાન આપે છે. આ માનવ સંસાધન એચઆરડી મિનિસ્ટ્રી જે છે, એચઆરડીએમ જે મિનિસ્ટ્રી છે, આ માનવ સંસાધન વિકાસના ક્ષેત્રમાં કાર્યરત જે નિષ્ણાંતો છે એ ભરતી સાથે તાલીમ વગેરે બાબતોમાં કાર્યરત છે. મતલબ આમાં સંકળાયેલ મનોવૈજ્ઞાનિકો ભરતી અને તાલીમ બાબતે કાર્યરત છે. ઔદ્યોગિક મનોવિજ્ઞાન, સંગઠનલક્ષી મનોવિજ્ઞાન કે પછી માનવ સંસાધન વિકાસ વ્યવસ્થાપનના વિષયમાં આવા મનોવૈજ્ઞાનિકો આ વિષયના લગતા તજજ્ઞો અભ્યાસ કરી અને આ ક્ષેત્રમાં ઉજ્જવળ કારકિર્દી બનાવી શકાય છે. મતલબ તમે કે હું આ ક્ષેત્રમાં અભ્યાસ કરી અને આપણે આ ડિપાર્ટમેન્ટમાં સારી જગ્યાએ ઉપલબ્ધિ મેળવી શકીએ. આપણી કેળવણી આ જગ્યાએ મેળવી શકીએ છીએ અને આપણે આવા ડિપાર્ટમેન્ટોમાં જોબ મેળવી અને આવા કામો, સારા કામો કરવામાં આપણે આપણો
હે આપણો જે ભાર છે, મતલબ કે આપણો જે જોશ છે એને આપણે મૂકી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સંગઠનલક્ષી મનોવિજ્ઞાન એટલે કે માનવ સંસાધન વિકાસ દ્વારા આપણે સમજી શક્યા કે ઉદ્યોગ ગૃહોમાં હવે હ્યુમન રિસોર્સ ડેવલપમેન્ટ વિભાગ અગત્યનો અને ઉપયોગી વિભાગ બની ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, શાળાકીય અને શૈક્ષણિક મનોવિજ્ઞાન અને બીજું સંગઠનલક્ષી અને માનવ સંસાધન વિકાસ અને વ્યવસ્થાપન એ આ એકનું એક જ છે, જેના દ્વારા આપણે સારા કાર્યો કરાવી શકીએ, સારી પ્રોડક્ટ પેદા કરી શકીએ છીએ, સારા કર્મચારીઓની તંદુરસ્તી પણ જાળવી શકાય છે, બોસ અને કર્મચારી વચ્ચેનો રેપો મેન્ટેન કરી શકીએ છીએ. આ જરૂરી છે અને જેટલું આ સારું થશે એટલું આપણા દેશની પ્રોડક્ટિવિટી વધશે, આપણા દેશની નિકાસ વધશે, આપણા દેશનો સોર્સ વધશે, આવક વધશે અને દેશ સમૃદ્ધ તરફ, વિકસિત દેશ તરફ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બહુ અગત્યના મુદ્દા છે. આ ઉપરાંત નેક્સ્ટ ક્ષેત્રો સમાજલક્ષી અને વ્યક્તિત્વનું મનોવિજ્ઞાન, અને છઠ્ઠું છે જીવન ફલક અને વિકાસાત્મક મનોવિજ્ઞાન. આ જે મનોવિજ્ઞાનના ક્ષેત્રો છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું. તો આજનું આ લેક્ચરને તમે જે પણ સમજ્યા છો એ ઉદાહરણ સાથે, આ બધા કાર્યો સાથે, આ ફૂલ ફોર્મ, શોર્ટ ફોર્મ તમારે યાદ રાખવું અને આના આધારે તમારી એમસીક્યુ અને આ ક્ષેત્રો તમને થિયરીમાં પૂછાય છે એના જવાબ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું આ લેક્ચરને આપણે પૂરું કરીએ. નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ ક્ષેત્રો સાથે આપણે મળીશું.